नमस्कार, मनी मैनेजर में आपनું स्वागत છે. અને મની મેનેજર એટલે તમારા નાણાંનો ચોક્કસ આયોજન માટે અપાતો માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપનું સ્વાગત કરું છું આજના મની મેનેજર શોમાં. અને આજે મની મેનેજરમાં આપણે વાત કરીશું SIPનો જાદુ, SIPથી કઈ રીતે મળશે આવક અને દર્શકોના સવાલ પણ લઈશું. ત્યારે મની મેનેજરમાં આપણે નાણાકીય ધ્યેય સિદ્ધ કરવાની ચર્ચાઓ કરતા હોઈએ છીએ. અને તમને યાદ જ હશે કે આપણે તાજેતરમાં જ SIPથી ઇન્કમ જનરેશનનો એક જાદુ પણ જોયો હતો. આજ કડીમાં આપણે આજે બીજો એક જાદુ જોવાના છે, SIPથી નાણાકીય સ્વતંત્રતા કઈ રીતે મેળવી શકે. અને આ જાદુ બતાવવા આપણી સાથે આજે જોડાઈ રહ્યા છે મેજિક મેન ટ્રાન્સિટ કેપિટલના ડિરેક્ટર ઇન્વેસ્ટમેન્ટ કાર્તિક ઝવેરી. કાર્તિકભાઈ સ્વાગત છે. અને હવે યુ નો તમને આ મેજિક મેનની પણ અમે હવે CNBC બજાર પર અમે તમને ઓળખાવાના છે, કારણ કે હવે તમે કહ્યું છે કે આપણે એવી મેજિકની સિરીઝ કરીશું. અને આજે એમાં જ આપણે એક સેકન્ડ સિરીઝ કરી રહ્યા છીએ. લાસ્ટ ટાઈમ આપણે એક વાત કરી હતી કે કઈ રીતે તમે ઇન્કમ જનરેટ કરી શકો, અને આ વખતે આપણે વાત કરીશું કે કઈ રીતે તમારા ઇન્વેસ્ટમેન્ટ્સને પણ તમે એમાં જ ચાલુ રાખી શકો અને એમાંથી પણ રિટર્ન્સ મેળવી શકો અને મેજિક મેળવી શકો. ફર્સ્ટ ઓફ ઓલ, આપણે જો લાસ્ટ ટાઈમનો આપણે એક જે એપિસોડ કર્યો હતો એમાં આપણે સમરાઈઝ કરવું હોય તો કઈ રીતે કરશો સો દેટ આપણે નેક્સ્ટ મેજિક પર જઈ શકીએ? રાઈટ પ્રીતિબેન, યુ નો આજકાલ શું થાય છે કે SIP એટલું પ્રખ્યાત થઈ ગયું છે, અને જે પણ મ્યુચ્યુઅલ ફંડ સાથે અમે પણ વાત કરતા હોઈએ છીએ ત્યારે એ લોકો એ જ વસ્તુ કહેતા હોય છે કે આપણે 13,000 અને 13,500 કરોડ દર મહિને SIPમાં જમા થાય છે, અને ડોમેસ્ટિક અને રિટેલ ઇન્વેસ્ટર બહુ જાગૃત થઈ ગયા છે, એક્સેટ્રા એક્સેટ્રા. એવી ઘણી બધી વાતો સંભળાય છે. અને બીજી સાઈડ ઉપર વ્યાજ દરો તમને ખ્યાલ છે કે ઓછા છે, રાઈટ? એટલે જે SIP નું જે અત્યારે રૂચિ છે લોકોની માટે કે SIP ની પર જે આકર્ષણ છે, તો એમાંથી જ મને થતું હતું કે આમાંથી ઘણું બધું થઈ શકે છે, ફક્ત થોડી ગણતરી અને થોડુંક પ્લાનિંગ કરવાની જરૂરત છે. તો આપણે પહેલા છે ને વેરી ક્વિકલી આપણે આપણા બધા શ્રોતાઓને કહી દઈએ કે લાસ્ટ ટાઈમ આપણે જે વાત કરેલી ને એ SIP માંથી તમે એક એક્સ્ટ્રા ઇન્કમ જનરેશન કઈ રીતે કરી શકો. એટલે તમે તમારા બિઝનેસમાં કે સેલરીમાં તો કમાવ છો, પણ શું તમે 5 જ વર્ષ, માત્ર 5 વર્ષ SIPમાં ઇન્વેસ્ટ કરો અને કઈ રીતે ઇન્કમ કરી શકો? તો આપણે દાખલો લીધેલો 1,00,000 રૂપિયા પર મંથ SIP, કે જે આપણે 5 વર્ષ સુધી ઇન્વેસ્ટમેન્ટ કરશું. પછી આપણે 5 વર્ષ બાદ એના માટે ખાલી એમને એમ ઉભા રહેશું, એટલે મીન્સ ઇન્વેસ્ટમેન્ટને વધવા દઈશું. અને પછી ત્રીજા 5 વર્ષના ગાળામાં લગભગ 2,00,000 રૂપિયા પર મંથની ઇન્કમ લઈ શકીએ છીએ. તો આપણે એ ટાઈપનું એક પ્લાનિંગ કરેલું કે 1,00,000 રૂપિયા દર મહિને 12,00,000 રૂપિયા વર્ષના 5 વર્ષે 60,00,000 રૂપિયા ભેગા થઈ જાય, તો 10 વર્ષે લગભગ 1.5-2 કરોડ જેટલું ભંડોળ ભેગું થઈ જાય. અને એમાંથી પછી આપણે 5 વર્ષ એમાંથી ઇન્કમ કાઢતા જઈએ અને ઇન્કમ એન્જોય કરતા જઈએ. એટલે આપણે એની પર બધું એક્સપ્લેનેશન આપેલું. આપણે આજે શું પ્લાન કરવું છે કે જે આપણે 5 જ વર્ષની ઇન્કમ જનરેશનની પ્લાનિંગ કરેલું એની અગેન્સ્ટમાં શું કઈ આપણે એવું કરી શકીએ છીએ કે લાઈફ લોંગ આપણે કેશ ફ્લોઝ મળતા રહે SIP માંથી. એટલે થોડાક સમયમાંથી ઇન્વેસ્ટ કરો અને પછી જિંદગીભર ફાઇનાન્શિયલ ફ્રીડમ થઈ જાય. એટલે તમારા જેટલા પણ ખર્ચાઓ છે એ તમારું SIP જ પૂરું પાડી આપે, એટલે પછી તમને જે કરવું હોય લાઈફમાં તમે કરી શકો. બધા જાતના વિકલ્પ અને બધા જાતના ઓપ્શન તમારા માટે ખુલી જાય. એ એક ઇન્ટરેસ્ટિંગ પ્રપોઝિશન તમે આજે અમને કહેવાના છો. કે પણ એ પોસિબલ છે કે ખાલી આપણે એક SIP દ્વારા આપણે લાઈફ લોંગ આપણા એક્સપેન્સીસ કે આપણા ઇન્વેસ્ટમેન્ટ્સને કરી શકીએ ને જેમાંથી આપણા લાઈફ લોંગ એક્સપેન્સીસ ચાલી શકે? કારણ કે આપણે ઓલવેઝ વાત કરતા હોઈએ છીએ કે કપલ ઓફ ઇન્વેસ્ટમેન્ટ્સ કરો ને જુદા જુદા એસેટ એલોકેશન કરો ને જુદી જુદી કેટેગરીઝમાં નાખો ને જુદા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ લો. શું ખાલી SIP આપણને આપણા લાઈફ લોંગ માટે એક ઇનફ કેપિટલ ભેગું કરી આપી શકે? યુ નો ઘણીવાર સૌથી મજબૂત અને સૌથી મોસ્ટ પાવરફુલ આઈડિયા ઇઝ ધ સિમ્પલેસ્ટ આઈડિયા. એમાં બહુ કોમ્પ્લિકેટેડ છે જ નહીં લાઈફ, અને યુ નો મજા તો ગણિતની છે. સી, SIP બેઝિકલી શું છે કે તમે દર મહિને કંઈક ને કંઈક ઇન્વેસ્ટ કરો છો. આ કઈ નવી વસ્તુ નથી. આપણે આપણા જયારે પેરેન્ટ્સ પણ જયારે કમાવાનું શરૂ કરેલું, આપણે જયારે પેરેન્ટ જે અત્યારે કદાચ સિનિયર સિટીઝન્સ છે, એ લોકો જયારે 20-25 વર્ષના હતા ને ત્યારે પણ આ બધી સ્કીમો ચાલતી હતી કે દર મહિને કંઈક ને કંઈક ઇન્વેસ્ટ કરો, એટલે બેસિકલી થોડુંક સેવિંગ કરો. પણ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ શું છે કે આજે આપણે SIP કે ઇક્વિટી માર્કેટમાં આપણે 12-14% ગ્રોથ રેટ લઈએ છે, અને આપણી પાસે છેલ્લા 30-40 વર્ષનો આપણો ઇતિહાસ છે. એટલે ધીસ ઇઝ ધ બ્યુટી ઓફ. તો આપણે છે ને બ્રોડલી આની વાત કરીએ ને પછી ધીરે ધીરે આમાં અંદર જતા જશું. સો આપણે છે ને એક 2-3 અઝમ્પશન લેવા પડે, રાઈટ? કે માનીને ચાલીએ કે આપણે કોઈ 40 ની ઉંમરના વ્યક્તિ છે, ઓકે, મહિનાનો ખર્ચો 1,00,000 રૂપિયા છે.
તો 6% ઇન્ફ્લેશનના હિસાબે આજે તમારો 1 લાખ રૂપિયાનો ખર્ચો હોય મહિને ઘર ચલાવવાનો, તો લગભગ 10 વર્ષ પછી એમ માનીને ચાલો કે આ ખર્ચો તમારો 1.25 લાખ રૂપિયા જેટલો થઈ જશે, રાઈટ? એટલે લગભગ તમને વર્ષના 21 લાખ રૂપિયા જોશે 10 વર્ષ પછી તમારો ખર્ચો પૂરવાનો. નાઉ ધીસ ઇઝ ધ અઝમ્પશન. હવે આપણે પ્લાનિંગ કઈ રીતે કરશું? આપણે એસઆઈપી શરૂઆત કરશું અને એસઆઈપી માત્ર 10 વર્ષ માટે કરશું, અને આપણે 1 લાખ રૂપિયા પર મંથની જો એસઆઈપી કરીએ આગળના 10 વર્ષ માટે, એટલે વર્ષના આપણે કેટલા કરશું? 12 લાખ રૂપિયા, અને 10 વર્ષે 1 કરોડ ને 20 લાખ રૂપિયા જેટલું ઇન્વેસ્ટમેન્ટ થશે, કરેક્ટ? હવે આમાંથી ઇન્કમ પ્લાનિંગ કઈ રીતે થાય કે 10 વર્ષ પછી આજે મેં 1.25 કરોડ રૂપિયા, 1 કરોડ 20 લાખ જે ઇન્વેસ્ટ કર્યા છે, એ 12% હું એક અનુમાન લઉં છું કે 12% રિટર્ન તો મને મળે છે એસઆઈપી માં, કદાચ એનાથી વધુ જ મળશે, પણ 12% વેરી કોન્ઝર્વેટિવ ટાઈપનું હું એક એસ્ટિમેટ લઈને ચાલું, તો 10 વર્ષમાં મારી પાસે લગભગ 2.5 કરોડ રૂપિયા જેટલું, રાઈટ? હવે આ 2.5 કરોડ રૂપિયામાંથી હું દર વર્ષે લગભગ 9% પૈસા વિડ્રો કરું, 9 થી 10%, એટલે લગભગ 20 થી 24 લાખ રૂપિયા થઈ ગયા, એટલે મને લગભગ 1.5 થી 2 લાખ રૂપિયાનું મંથલી ઇન્કમ ચાલુ થઈ જાય, રાઈટ? વેરી સિમ્પલ. આપણે અત્યારે વી આર નોટ ટોકિંગ અબાઉટ ટેક્સેશન અને એમાં શું થશે અને ત્યારે કેપિટલ ગેઇન શું હશે, એ તો જે હશે તે હશે, પણ આપણે છે ને કોન્સેપ્ટ ની વાત કરીએ છીએ કે 10 વર્ષ એસઆઈપી કરીએ અને 11મા વર્ષથી આપણે આપણી ઇન્કમ ચાલુ કરી દઈએ, પછી જે કેપિટલ ગેઇન ટેક્સ હશે તે હશે, પણ 11મી વર્ષથી, એટલે દેટ મીન્સ 120 મહિના તમારા પૂરો થાય અને 121મા મહિનાથી તમારા હાથમાં 1.5-2 લાખ રૂપિયા જેટલી રકમ તમે વિડ્રો બહુ કમ્ફર્ટેબલી કરી શકો છો તમારા 2.5 કરોડના કોર્પસમાં. આટલો જ સિમ્પલ આઈડિયા છે કે કરવાથી, કારણ કે તમે બધા પૈસા એક સાથે નથી લઈ લેવાના, એટલે આટલું જ કરવાથી તમને તમારી જિંદગીભર તમારું ઇન્વેસ્ટમેન્ટ આપણે એમ માનીને ચાલે કે 12%ની ગ્રોથ ઉપર ચાલશે, પ્લસ માઇનસ થશે, કોઈક વર્ષમાં 25% થશે, કોઈક વર્ષમાં -20% પણ થશે, દેટ્સ ઓકે, પણ આશરે સરવાળે જોઈએ 5-7 વર્ષનું એવરેજ રિટર્ન જો મને 12% મળી જાય, અને મળશે જ, તો એ ધારણાથી આપણે એમ એક્સપેક્ટ કરી શકીએ કે લાઈફ લોંગ આપણી પાસે કેશ ફ્લો ચાલતા જ હશે, કઈ પ્રોબ્લેમ. આ એકદમ સિમ્પલ છે કે ચલો તમે 10 વર્ષ ઇન્વેસ્ટમેન્ટ કરો અને પછી તમને તમારા રિટર્ન્સ તમે મેળવી શકો છો. અને અને ઓફકોર્સ એક જે આપણા ઇન્વેસ્ટમેન્ટ્સ છે, આપણા જે 10 વર્ષની જે મહેનત છે, દેટ વિલ સ્ટાર્ટ પેઇંગ યુ ઓફ. પણ સપોઝ યુ નો, બધામાં એક સપોઝ તો હોતું જ હોય છે ને, ઇફ એન્ડ બટ હોતું હોય છે. સપોઝ માર્કેટ ડાઉન જાય છે કે એક્સપેક્ટેડ પ્રમાણે નથી જતું, કે મે બી ચલો આપણે એમ કહી ગણીએ કે 50% ડાઉન જતું રહ્યું છે, તો ત્યારે એ સિનારીઓમાં શું આપણા રિટર્ન્સને અફેક્ટ થઈ શકે છે, કે આપણે પછી શું એક વધારે ટેન્યોર લેવો પડશે ઇન્વેસ્ટમેન્ટ માટે, 10ને બદલે શું પીરિયડ વધી જશે, કઈ રીતનું એ મેથમેટિક્સ કરવું જોઈએ? સૌથી પહેલી વસ્તુ પ્રીતિબેન, આ થશે 100%, 100 શું 1000% થશે ને થશે, 100% થશે, પણ સવાલ એ છે કે શું આવું 40-50% જાતનું એટલું મોટું ક્રેશ શું આ એવરી યર આવશે, દર વર્ષે આવશે? હવે આના માટે છે ને આપણે પાછળનું ડેટા જોઈએ કે આપણી પાસે લગભગ ઇન્ડિયામાં જે આપણે લિબરલાઇઝેશન થઈ ગયેલું 1991 થી, એટલે 1991 થી લઈને આજે 2022, એટલે મીન્સ આપણી પાસે લગભગ આમ જુઓ તો લગભગ આપણી પાસે 30-31 વર્ષનો ડેટા છે, આપણી હિસ્ટ્રી છે આપણી પાસે. તો એમાં આપણે શું જોઈએ છે કે દર 5 થી 8 વર્ષની વચ્ચે આવું એક મોટો ક્રેશ આવે છે, અને એના આગળના 1-1.5 વર્ષ સુધી પાછું બધું નોર્મલ થઈ જાય છે, એટલે મીન્સ એટલું જેટલું નીચે ગયેલું એટલું પાછું એ લેવલ આવી જાય છે ને પછી આગળ વધવા માંડે છે માર્કેટ, રાઈટ? એ આપણે જોયું છે. એ જ વસ્તુ આપણે અમેરિકામાં જોઈએ તો અમેરિકામાં છેલ્લા 100 વર્ષનો ઇતિહાસ છે, અને એમાં આપણે જોયું છે કે જયારે નીચે જાય છે 1-2 વર્ષે 3 વર્ષે અમેરિકામાં એ બધું પાછું આવે. એટલે આમાં શું છે કે જયારે સમય થોડો મુશ્કેલ હોય, ઓટોમેટિકલી આપણે શું કરતા હોઈએ છીએ કે જયારે કદાચ આપણા બિઝનેસમાં એટલો બધો પ્રોફિટ ના થતો હોય કે આપણે થોડી રિસેશન ટાઈપની વાતાવરણ જોતા હોઈએ આપણે બિઝનેસમાં, તો આપણે શું કરતા હોઈએ છીએ, આપણે થોડું કોસ્ટ કંટ્રોલ કરીએ, થોડું યુ નો એક્સ્ટ્રા ખર્ચો ઓછો કરીએ, આપણે 4 વાર બહાર જતા હોઈએ કે બહારનું ખાવાનું ખાતા હોઈએ તો એની જગ્યાએ કદાચ 1 વાર કે 2 વાર કરશું, એ આપણે થોડું ઇકોનોમાઇઝિંગ કરીએ. એટલે એ કોમન સેન્સ તો આપણા હાથમાં જ છે, પણ આપણે શું કરવું, અને જે આપણે વિડ્રોલ કરીએ છીએ આપણા એસઆઈપી ના ભંડોળમાંથી એ આપણા હાથમાં જ છે, કારણ કે આપણે એસડબ્લ્યુપી કરશું કે રિડેમ્પશન કરશું, દર મહિનાનું રિડેમ્પશન કરીએ છીએ, રાઈટ? અને દર મહિને આપણે એક નાનકડું નાનકડું રિડેમ્પશન કરીએ છીએ, એટલે મીન્સ આજે તમે 6-9% તમારા ભંડોળમાંથી રિડેમ્પશન કરો તો તમે દર મહિનાનું તમારું રિડેમ્પશન શું 0.5% થી 0.25%, એટલે તમારી પૂરા કોર્પસમાંથી તમે પૂરો 1% વિડ્રોલ નથી કરતા દર મહિને,
તો એટલે ઉપર નીચે થાય, વોલેટિલિટી ઉતાર ચડાવ આવશે, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ટુ રિમેમ્બર ઇઝ કે આપણે જે મોટું પિક્ચર છે કે યુ નો આપણું જે વિઝન છે કે આપણું જે કોન્સેપ્ટ છે કે લાઈફ લોંગ આ ચાલશે, તો આપણે એને આપણી સમક્ષ રાખવું જરૂરી છે. અને યુ નો શોર્ટ ટર્મમાં જે થાય એનાથી આપણે ડરીને એમ વિચારી નાખીએ કે ચલો બધા જ પૈસા વાળી લઈએ અને પાછા ડિપોઝિટમાં આવી જાય, તો આખા પ્લાનનો સત્યાનાશ. આપણી પાસે ડેટા છે, હિસ્ટ્રી છે, સંયમ અને સેન્સિબિલિટી રાખવી જરૂરી છે. ધેટ્સ ઓલ. તમે એટલું કરો તો યુ નો જનરલી તમારી નૈયા પાર થઈ જાય, કઈ વાંધો નહીં. પેશન્સ અને ડિસિપ્લિન એક મેજર રોલ પ્લે કરતું હોય છે માર્કેટમાં, પછી તમે કોઈ પણ એવન્યુ ચૂઝ કરી લો. પણ કાનીભાઈ, તમે યુએસને મેન્શન કર્યું અને આપણે જોયું છે કે ત્યાં પરફોર્મન્સીસ ફોર ધ લોંગેસ્ટ યર્સ આપણને જોવા નથી મળ્યા. સપોઝ એવી સિચ્યુએશન આપણા માર્કેટમાં થાય છે તો પછી વેર ડુ વી સ્ટેન્ડ? તો પણ આ શું એસઆઈપી રૂટ વિલ વર્ક ફોર અસ? યુ આર એબ્સોલ્યુટલી રાઈટ. અને આપણે છે ને યુએસ ની વાત કરી ને તો એમાં છે ને બહુ એ આ વાત છે ને એકદમ એનરિચિંગ છે, કારણ કે યુએસમાં 100 વર્ષનો ડેટા છે. એ રીતે જપાનમાં એટલા બધા 40-50 વર્ષનો ત્યાં ડેટા છે, રાઈટ? તો આવું થયું છે. અને શું આપણી માર્કેટમાં થઈ શકે? ચાન્સીસ છે કે બહુ થઈ શકે, પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે આપણે બહુ જ મજબૂત ઇકોનોમી છે, એટલે આગળના 15-20 વર્ષમાં મને નથી લાગતું કે એવું કઈ થાય, પણ પોસિબિલિટી છે. આપણે માનીને ચાલીએ કે આવું થશે તો આપણે શું કરવાનું? જયારે એક એવો લાંબો સમય આવે કે 5-10 વર્ષ માર્કેટ કઈ કરે જ નહીં, કે કરે તો થોડું ઉપર જાય પાછું નીચે આવે, પાછું નીચે જાય પાછું ઉપર આવે, એટલે તમે આમ પોઈન્ટ ટુ પોઈન્ટ જુઓ તો 10 વર્ષમાં તમે ઇન્ડેક્સ ટુ ઇન્ડેક્સ નું કમ્પેરિઝન કરો તો ખબર પડે કે કઈ બહુ ખાસ રિટર્ન જ નથી, કે લગભગ 0 રિટર્ન છે એમ પણ માની ચાલો. દેટ મીન્સ કે સમય બહુ જ મુશ્કેલ છે, આપણા માટે નહીં આખા વિશ્વભર માટે ડિફિકલ્ટ સમય હતો, રાઈટ? અને આવી પરિસ્થિતિમાં ડેફિનેટલી 10 વર્ષમાં તમારું ઇન્વેસ્ટમેન્ટમાંથી ફાઇનાન્શિયલ ફ્રીડમ નહીં. તો એનો મતલબ શું કે ફોર એક્ઝામ્પલ તમારે કદાચ બીજા 5-7 વર્ષનું એક્સટેન્ડ કરવું પડે, કદાચ બીજા 5 વર્ષ કામ કરવું પડે. આપણે તો આ ખાલી એઝ અ કોન્સેપ્ટ વાત કરીએ છીએ કે 40 વર્ષના કે વ્યક્તિ જો 10 વર્ષ જ ઇન્વેસ્ટમેન્ટ કરે તો બાકીની લાઈફ, જે આપણે બધા જ લોકો સપના જોતા હોઈએ છે કે યુ નો હું તો 40, આપણે યંગ કોઈને પૂછો ને 20-25 વર્ષના, તો એ કહેશે કે મારે તો 15-20 વર્ષ કામ કરવું છે, 40-45 તો હું બધું રિટાયર થઈ જઈશ, આખું વર્લ્ડ ફરીશ. અને જયારે એકચ્યુઅલી 40-45 થઈ જતા હોય છે ને તો ખબર પડે છે કે 40 લાખ રૂપિયા નથી ભેગા કર્યા. સાચી વાત છે. તો પ્રોબ્લેમ એવો છે. તો ધીસ ઇઝ અ રિયાલિટી છે કે તમે આવું કરી શકો છો. તમે આજે 40 કે 45 થઈ ગયા છો તો પણ ઇટ ઇઝ નોટ સો લેટ. પણ ડિસિપ્લિન થી કરો, શું થશે? મેક્સિમમ તમારે 5-7 વર્ષ વધારે કરવું પડશે. આપણે આજે એકદમ ફિક્ટિશિયસ સિનારિયો કરીએ છીએ કે 10 વર્ષ કઈ પરફોર્મન્સ જ ન થાય તો શું? તો શું થશે? બેડ ટાઈમ્સ, ખરાબ સમય છે. કયા સર? ખરાબ સમય પરમેનન્ટ નથી. કદાચ આવશે ખરાબ સમય 2-5 વર્ષ માટે, કદાચ 10 વર્ષ માટે. તો આપણે થોડું ઇન્વેસ્ટમેન્ટ 5 વર્ષ વધુ કરવું પડશે અને રિટાયરમેન્ટ થોડું 5 વર્ષથી પોસ્ટપોન થઈ જશે, પણ એમાં કઈ વાંધો નહીં આવે. આપણે તો રિટાયરમેન્ટ 60 વર્ષે જ વાત કરતા હતા, તો આપણી 10 વર્ષની જગ્યાની પ્લાનિંગ જગ્યાએ 15 વર્ષ થશે. પણ આપણે એક બીજો એંગલ મારે લાવવો છે અને આપણે બધા આપણા દર્શકો માટે. સી, અત્યારે આપણે શું કહેવાની ટ્રાય કરીએ છીએ કે તમે આવી રીતે કરો અને આમ કરશો તો આમ થશે, આવું ઇન્વેસ્ટમેન્ટ કરશો તો આવું રિટર્ન મળશે, આવું તમે રિસ્ક લેશો તો આવો તમને રિવોર્ડ મળશે. પણ યુ સી, બધી જ વસ્તુમાં છે ને આપણે બધું એમ સલાહ આપતા હોઈએ છીએ કે તમે તમારી જાતે કરી શકો છો, પણ જરૂરી નથી તમારે તમારી રીતે જ બધું હંમેશા કરવું જોઈએ. તમારી પાસે એક બીજો વિકલ્પ પણ છે, તમે એક્સપર્ટની સાથે વાત કરો, તમે ડાયરેક્ટલી શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરો. તમારા માટે પીએમએસ ના માધ્યમ છે, તમારા પાસે એઆઈએફ ના માધ્યમ છે, પ્રોફેશનલ્સ છે. જે અમેરિકાની જ વાત કરીએ આપણે, અમેરિકામાં એવા એક નહીં અનેક એવા ઉદાહરણો છે કે જ્યારે લોકોએ જે ઓલો 1960નો જે સમય આવેલો કે જે 70નો સમય આવેલો, 1940નો જે સમય હતો, જે બધા ફ્લેટ પીરિયડ હતા અમેરિકામાં, ત્યારે એવા સમયમાં પણ આ બધા ઇન્વેસ્ટર્સે ઘણું બધું પૈસા બનાવ્યા. પીટર લિન્ચ ફોર એક્ઝામ્પલ, હું થોડા વખત પહેલા એમની બાબત વાંચતો હતો, તો એમને સરસ પૈસા બનાવ્યા છે. અને એવા અનેક ઉદાહરણ છે તમારી પાસે, એટલે વાય નોટ ટોક ટુ પ્રોફેશનલ્સ? અને આ બધા પ્રોફેશનલ કદાચ ફ્લેટ પીરિયડમાં સેક્ટર ઇન્વેસ્ટમેન્ટ કરે છે, ટ્રેન્ડ બેઝડ ઇન્વેસ્ટમેન્ટ કરે છે, સાયક્લિકલ ઇન્વેસ્ટમેન્ટ કરે છે. એટલે આવા બધા સમયથી આ થઈ જશે. હવે આજે આપણે હાલનો સમયની વાત કરીએ, આપણે જોઈએ છીએ કે આપણું જ માર્કેટ કેટલા દિવસથી આ મધ્યમ સ્તર ઉપર ચાલી રહ્યું છે. થોડું ઉપર જાય છે, 200-400 પોઈન્ટ નીચે આવે છે, પણ એની નીચે તમે જુઓ પબ્લિક સેક્ટર બેંક બધી ધબાધબ કેટલી મસ્ત રીતે વધી ગઈ છે. તમે જુઓ કે શુગર કેટલું મસ્ત રીતે ચાલી રહ્યું છે, શુગરમાં તેજી છે, આજે મેટલમાં તેજી આવશે થોડા વખતમાં એવું લાગે છે. બેંકોમાં જબરજસ્ત તેજી આવી ગઈ, કદાચ પ્રાઇવેટ બેંકોમાં પણ આ તેજી પાસ ઓન થઈ જશે. પણ ઉપર માર્કેટમાં શું થઈ રહ્યું છે? ઉપરથી જુઓ તો લાગે કઈ નથી, પણ નીચે
ઘણી બધી એક્ટિવિટી ચાલુ છે, એટલે તમને પ્રોફેશનલ્સ પણ આ રીતે હેલ્પ કરી શકે છે. તમે જો એમનો હેલ્પ લો તો પાછા તમારું ફાઇનાન્શિયલ ફ્રીડમ 10 વર્ષમાં સરસ રીતે થઈ શકે. અને આ એક છે ને, આ બધી આ છે ને એક પ્રયાસ છે કે લોકો વિચારવાનું શરૂઆત કરે. આજે પણ લોકો વિચાર કરે છે કે પૈસા આવશે તો હું નવું પ્રોપર્ટી લઈશ કે ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી દઈશ અને મારું સ્ટોક માર્કેટમાં બધા પૈસા વેડફાઈ જશે કે મારું પૂરું પૂરું નુકસાન થઈ જશે. તો એવું બધું નથી થતું. વી આર ટ્રાઇંગ ટુ ઇવન ચેન્જ ધ માઇન્ડસેટ કે તમે જે રીતે વિચાર કરો છો જરૂરી નથી એવી રીતે થાય, પણ આ એક કોન્સેપ્ટ છે. તમે આ કોન્સેપ્ટ અપ્રિશિએટ કરો તો આના તમને આનું ફળ ખાવા પણ મળશે. એબ્સોલ્યુટલી. અને પાવર ઓફ ઇન્વેસ્ટમેન્ટ આપણે જોયું છે કે તમે જો ઇન્વેસ્ટમેન્ટની સાયકલ જલ્દીથી શરૂ કરો તો તમે યુ નો જ્યાં બાય ધ ટાઈમ યુ રીચ 40-45 તમે એક એક કોર્પસ બિલ્ડઅપ કરી શકો. અને હવે આપણે જે સમજી રહ્યા છીએ પાવર ઓફ SIP, કઈ રીતે તમે SIPને પણ ડિફરન્ટ ડિફરન્ટ મોડ્સ માટે અને ડિફરન્ટ ડિફરન્ટ ટેન્યોર માટે અને તમારી ઇન્કમ માટે, તમારા ઇન્વેસ્ટમેન્ટ માટે, તમારા લાઈફ લોંગ એક્સપેન્સીસ માટે પણ આપણે યુઝ કરી શકીએ છીએ. અને જો સમજ ન પડે તો તમારો એક ગોલ લઈને જો તમે કોઈ ફાઇનાન્શિયલ પ્લાનર પાસે બી જશો તો તમને એક સારો રોડ મેપ આપી શકે છે. એટલે બેઝિકલી ઇન્વેસ્ટ, ઇન્વેસ્ટ રાઇટ, ડિસિપ્લિન રાખો, પેશન્સ રાખો. અને SIP જો તમે કરો છો તો SIPથી તમને કઈ રીતના ફાયદા થઈ શકે છે એ આ મેં તમને આ બે વખત અમે આ સિરીઝ કરી છે. પહેલાં તમને શોર્ટ ટર્મ ઇન્કમ માટે બી અમે કર્યું ને આજે આપણે લાઈફ લોંગ SIPથી કઈ રીતે બેનિફિટ્સ લઈ શકીએ એ પણ આજે આપણે સમજ્યા છે. પણ એ સાથે જ એક બ્રેક લેવાનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈશું અને પાછા ફરીશું અને લઈશું દર્શકોના સવાલોના જવાબ. અમારી સાથે જોડાયેલા રહેજો. પછી આપનું સ્વાગત છે અને હવે લઈશું દર્શકોના સવાલ. અને પહેલો જે સવાલ આવી રહ્યો છે કાર્તિકભાઈ, આવી રહ્યો છે વિનોદ રાઠવાનો. હવે એમનો સવાલ છે કે SIPથી ઘરે બેસીને શું આવક મેળવી શકાય ખરી કે નહીં? હવે આ જ આપણે આજે ડિસ્કશન કર્યું છે, પણ કઈ રીતે તમે વિનોદજીને જવાબ આપશો? વિનોદજી, એવું છે કે SIPથી તમે ઘર બેઠા તો એક્ઝેક્ટલી નહીં કરી શકો, કારણ કે SIP કરવા માટે તમારે કમાવવું પડશે, કમાવા માટે તમે બહાર નીકળવું પડશે. એક્ઝેક્ટલી. એટલે આ ટ્રેડિંગ જેવી વસ્તુ નથી કે તમે ઘર બેઠા થોડા પૈસા ભેગા કર્યા અને તમે તમારું કામકાજ ચાલુ કરો. બટ ધ પોઈન્ટ ઓફ ધ મેટર ઇઝ વી અન્ડરસ્ટેન્ડ ધ પોઈન્ટ છે. આપણે SIP કરીએ, આજે આપણે આજના શોમાં એ જ વાત કરી છે કે 10 વર્ષ સુધી આપણે ઇન્વેસ્ટમેન્ટ કરશું તો કઈ રીતે બાકીની આખી લાઈફ તમે કેશ ફ્લો મેળવી શકો અને તમે બેઠા બેઠા તમારું SIP એન્જોય કરી શકો. પછી તમે બીજું વ્યવસાય કરો કે તમે દુનિયા ફરવા નીકળો કે તમે કઈ પણ જે બીજી વસ્તુ તમારે સમાજ સેવા કરવું હોય કે જે કરવું હોય તમારે, એ તમારી પાસે બધા જ વિકલ્પો ખુલી જતા હોય છે. તો તમારો જવાબ છે યસ, ઇટ ઇઝ પોસિબલ. પણ આજે નહીં થાય, કાલે નહીં થાય, એને એનો સમય લાગશે. આપણે એક વૃક્ષ ઉગાડી રહ્યા છે, એને એનો સમય લાગશે. એ ઉગશે, મોટું થશે, એમાંથી પછી ફળ આવશે. એ ફળ ખાવાનું છે તમારે. તમારે વૃક્ષ નથી તોડવાનો, એ ફળ ખાવા માટે તમારે થોડો સંયમ રાખવો પડશે. સમય લાગશે અને જેટલો લાગવાનો છે એટલો જ લાગશે. 5-10 વર્ષ, 15 વર્ષ પહેલા કઈ નહીં થાય. તમે વધારે પાણી નાખી શકો છો, વૃક્ષ જલ્દી હોય. મીન્સ આપણા કેસમાં તમે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરો તો ભંડોળ જલ્દી વધારે થઈ જાય, પણ અધરવાઇઝ એને સમય જેટલો લાગવાનો છે એટલો જ લાગશે. એબ્સોલ્યુટલી. તો SIP દ્વારા ઓફકોર્સ તમે તમને તમારા રિટર્ન્સ મળશે. તમારું કામ જે તમે કહ્યું છે કે ઘરે બેસીને કરી શકો, હા જરૂરથી ઘરે બેસીને કરી શકો, પણ એની પહેલાં તમારી પાસે એક ભંડોળ જોઈશે જે તમે જેના થકી તમે SIP એવરી વર્ષ કરશો અને એ તમારે 10-1 વર્ષ સુધી ચાલુ રાખવી પડશે તો તમે એમાં એક ગેઇન જોઈ શકશો. નેક્સ્ટ સવાલ, નાના સ્ટોકમાં સારું ડિવિડન્ડ મળી રહે એવા કયા સ્ટોક્સ છે જેમાં ઇન્વેસ્ટ કરી શકાય? અને આ સવાલ આવી રહ્યો છે ભાવિન પટેલનો. જી કાર્તિકભાઈ, કઈ રીતનું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય? કોઈ એવા સ્ટોક્સ કે કઈ એવા કેટેગરીઝ કે જ્યાં તમે આપણે એક ડિવિડન્ડ મળી શકે? એનો ભાવિન અને પ્રીતિબેન બધા બીજા લોકો માટે પણ જે લોકો આપણે આ શો જોઈ રહ્યા છે, તમે છે ને ડિવિડન્ડ તરફ એટલા બધા આકર્ષિત ના થાવ. સી, ડિવિડન્ડ ઇઝ અ ગુડ આઈડિયા, એમાં કઈ વાંધો નથી, પણ તમારે જે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની જે મેઇન આપણું જે ઉદ્દેશ્ય હોય છે ને, ધેટ ઇઝ ગ્રોથ, દેટ ઇઝ કેપિટલ બિલ્ડિંગ, દેટ ઇઝ વેલ્થ ક્રિએશન, કે નોટ ડિવિડન્ડ ઇન્કમ. ઓકે, હવે તમારી પાસે ઘણા બધા સ્ટોક્સ છે. પ્રાઇવેટના સેક્ટરમાં જુઓ તો ITC છે, તમારી પાસે બહુ સરસ ડિવિડન્ડ. ગવર્મેન્ટના સ્ટોક્સમાં જુઓ, તમારી પાસે કોલ ઇન્ડિયા છે, ઇન્ડિયન ઓઇલ છે અને એવી બીજી અનેક બીજી PSU કંપનીઝ છે. ઘણી બધી કંપનીઝમાં તમને લગભગ 6% થી લઈને 8-9-10% સુધી તમને ડિવિડન્ડનું રિટર્ન મળશે. એટલે તમને લાગશે મેં 1,00,000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું અને આટલું મને ડિવિડન્ડ મળ્યું. પણ સી ધ પોઈન્ટ ઇઝ કે આ બધી કંપનીઝમાં છે ને ગ્રોથ, આપણે છેલ્લા 25-30 વર્ષમાં એટલો બધો
જબરજસ્ત ગ્રોથ નથી જોયો જેટલો તમે કદાચ એવી કંપનીમાં જોયો છે કે જ્યાં ડિવિડન્ડ નાનું છે પણ એ લોકો એ જ પૈસા પોતાના બિઝનેસમાં ફરીથી લગાડે છે અને એનાથી બિઝનેસનું એક્સપેન્શન કરે છે. એટલે લોજિક ઇઝ દેટ આજે તમારું પોતાનું બિઝનેસ હોય, તમારી પાસે થોડો નફો થાય, તમે નફો ડિસ્ટ્રીબ્યુટ કરી નાખો કે તમે નફાને આખો લઈને તમે પાછો એ બિઝનેસમાં નાખો, તો નેક્સ્ટ ટાઈમ કે નેક્સ્ટ વર્ષે, આગળના 2 વર્ષો, 5 વર્ષો, 10 વર્ષોમાં તમારો પ્રોફિટ એટલો મોટો થશે, રાઈટ? એટલે દિસ ઇઝ હાઉ કેપિટલ ક્રિએશન ઇઝ ડન, દિસ ઇઝ હાઉ વેલ્થ ક્રિએશન. એટલે માય સજેશન ઇઝ તમે કરી શકો છો, પણ લુક ફોર ગ્રોથ, નોટ સો મચ ટુ ડિવિડન્ડ. લુક ફોર ગ્રોથ, અને એમાં ગ્રોથમાં જે તમારું કેપિટલ એપ્રિસિએશન મલ્ટીપ્લાય થશે, રીઇન્વેસ્ટમેન્ટનો જે ફાયદો મળશે એ એક મેગ્નિફિસન્ટ હશે. એટલે લુક ફોર ગ્રોથ એ તમને સલાહ મળી રહી છે. નેક્સ્ટ સવાલ અજય બાપોદરાનો છે. એ કહી રહ્યા છે કે એમના મધરની યુલિપ પોલિસીનું એ પ્રીમિયમ ભરતા હોય છે, તો એમાં શું ટેક્સની રાહત એમને મળી શકે કે નહીં? એમને ટેક્સ ડિડક્શન નહીં મળે પ્રીતિબેન, બીકોઝ તમારે સમજવાનું કે અજયભાઈ કે યુ સી, તમે જે મેડિકલ ઇન્સ્યોરન્સ ભરશો ને તમારા પેરેન્ટ્સ માટે, તો એના માટે તમને આ પ્રોવિઝન છે કે તમને ડિડક્શન મળે. પણ તમે યુલિપ પ્રીમિયમ ભરશો કે બીજું તમે કોઈ બીજું લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી લેશો તમારા મા બાપ માટે, ને જો એનું કરશો તો દેટ ઇઝ નોટ અલાઉડ. લોજિક એમાં એવું છે કે લાઈફ ઇન્સ્યોરન્સ એવી વસ્તુ છે કે હું મારી લાઈફને સિક્યોર કરવા માંગુ છું, કે મારી પછી મારી ઉપર જે ડિપેન્ડન્ટ છે એ લોકોનો ફાયદો થાય. હવે તમારા પેરેન્ટ્સના કેસમાં ભલે તમે ગિફ્ટ આપો છો કે તમે એમનું પ્રીમિયમ ભરો છો, પણ લોજિક તો એ હતું કે એ વ્યક્તિ જ્યારે પ્રીમિયમ આપે ત્યારે એની પાછળ જો તમે ડિપેન્ડન્ટ છો કે તમે એમની પાછળના વારસદાર છો, તો તમારા માટે કંઈ બેનિફિટ? એટલે લોજિક એ ટાઈપનું છે, ઇન્સ્યોરેબલ ઇન્ટરેસ્ટનો લોજિક છે. એટલે યુ વિલ નોટ ગેટ ધ ડિડક્શન. પણ મેડિકલ ઇન્સ્યોરન્સમાં આ પોસિબલ છે, લાઈફ ઇન્સ્યોરન્સમાં પોસિબલ. ઓકે, તો મેડિકલ ઇન્સ્યોરન્સમાં પોસિબલ છે, લાઈફ ઇન્સ્યોરન્સમાં આ પોસિબલ નથી. નેક્સ્ટ વિશ્વજીત સિંહ રાઠોડ, એમની ઉંમર વર્ષ 27ની છે. હવે યંગ ઇન્વેસ્ટર છે એટલે પૂછી રહ્યા છે કે શું શેર માર્કેટમાં પોતાનું ફ્યુચર બનાવી શકાય કે નહીં? ઓછામાં ઓછા કેટલા રૂપિયાથી આપણે નિફ્ટીમાં ટ્રેડિંગ ચાલુ કરવું હોય તો કરી શકાય? હવે ટ્રેડિંગની વાત કરી રહ્યા છે, યુ નો ઇન્વેસ્ટમેન્ટની નથી વાત કરી રહ્યા, કારણ કે યંગ બ્લડ છે એટલે પહેલાં એમને ટ્રેડિંગથી જાણવું હશે કે કેવી રીતે પૈસા બની શકે. તો કઈ રીતે એડવાઇસ કરશે? વિશ્વજીત, આમાં એવું છે કે પેલા તમારો સવાલનો જવાબ આપી દઈએ પછી આપણે કઈક બીજી વાત. સો યસ, ટ્રેડિંગમાં તમે બનાવી શકો છો. શું એની ગેરંટી છે? એબ્સોલ્યુટલી નોટ. તમે જો ઇન્વેસ્ટમેન્ટ કરશો, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ, એમાં ગેરંટી છે પૈસા બનશે 100%. ઓકે, આટલું સમજી લો. હવે તમારે કેટલું કેપિટલ જોઈએ? જો તમારે ફ્યુચર્સમાં કામકાજ કરવું હોય કે તમારે જો ઓપ્શન સેલિંગ કરવું હોય, તો તમારી પાસે ઓછામાં ઓછું તમારી પાસે 1.5 થી 2 લાખનું તો લગભગ માર્જિન લાગશે, અને એની ઉપર તમને થોડા વધારે તમારે કેશ માર્જિન પણ જોશે. એટલે સમજો 2 લાખનું તમારે શરૂઆત કરવી પડશે. તો તમે ખાલી ઓપ્શન ખરીદવાના હો તો એનાથી ઓછી કેપિટલમાં પણ થઈ શકે, રાઈટ? પણ ક્વેશ્ચન ઇઝ, તમને આટલું જલ્દી અને આટલી જલ્દબાજી શેના માટે છે? ઓકે, હજી તમે 27 વર્ષના છો, તમે આ સમય છે તમારો કે યુ નો યુ ડોન્ટ માઇન્ડ, આ સમય છે તમારો કે તમે તમારા પ્રોફેશન ઉપર ફોકસ કરો, કોઈ તમે એકચ્યુઅલી કામકાજ કરો, તમારું જે પ્રોફેશનલ ટ્રેનિંગ છે કે તમે જે ભણ્યા છો એના એને એ ઉપયોગ કરો, એનાથી તમે જોબ કરો કે તમારો કોઈ વ્યવસાય કરો, બિઝનેસ શરૂ કરો, અને એમાંથી બધું પ્રોફિટ કરો, અને સાઈડ બાય સાઈડ SIP ને બધું સ્ટોક માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ કરો. તમારી પાસે જયારે થોડા કરોડો રૂપિયા ભેગા થઈ જાય ને ઇન્વેસ્ટમેન્ટના, ત્યારે તમે એમ ડિસાઈડ કરજો કે હવે હું જિંદગીભર લાઈફ લોંગ આમાંથી પૈસા કાઢીશ, કે કારણ કે તમારી પાસે ભંડોળ ઉભું થઈ ગયું. અત્યારે આને મેઇન પ્રોફેશન બનાવવાની જરૂરત નથી, કારણ કે તમારે રાતોરાત તમારે છે ને જેકપોટ લઈ જવું છે. તો ઇટ્સ નોટ નેસેસરી કે એવું થશે. ઇનફેક્ટ તમને બહુ નિરાશા થઈ જશે જો તમારી ભૂલ થઈ ગયા કે જેનો ટ્રેડ ઊંધા પડી ગયા, તો તમને લાઈફ લોંગ અફસોસ થશે, પછી તમે કદાચ શેર બજારમાં આવશો નહીં. એટલે ડુ ધ રાઈટ થિંગ ઇન ધ રાઈટ વે. શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, ટેક સ્ટેપિંગ સ્ટોન્સ. અને જે આ તમે જે ટ્રેડિંગની વાત કરો છો, નોર્મલી અમે પણ કહેતા હોઈએ છીએ અમારા ક્લાયન્ટ્સને કે તમારી જે પૂરી કેપિટલ છે ને એના 5%માં તમારે રમવું હોય, તમારે આ બધું ટ્રેડિંગ કરવું હોય તો એ બધું કરો, કારણ કે એમાં પણ મજા છે. ઓકે, તમને મજા આવશે, તમને એન્જોય કરવું છે, તો તમે તમારા પૂરા કેપિટલ આખું ભંડોળમાંથી 5% પૈસા ઉપર આ કરો. પણ તમે તો અત્યારે હજી કમાવાનું શરૂ કરો છો, અને તમે ઓલરેડી તમારે ડાયરેક્ટલી 100% તમારી પાસે જે પણ પૂંજી છે તમારી, તમારે એને લઈને ટ્રેડિંગમાં નાખી છે. સો મારા હિસાબે નોટ સચ અ ગુડ આઈડિયા. પહેલા તમે તમારું કામ કરો, એમાં તમે તમારી યુ નો તમારી સ્કિલ બનાવો, તમારું એક્સલન્સ બનાવો, કામકાજમાં તમારું નામ કમાવો, અને પછી સાઈડ બાય સાઈડ સ્ટોક માર્કેટનું ઇન્વેસ્ટમેન્ટ કરો, અને પછી 10-15-20 વર્ષે વિચાર કરજો કે કદાચ આમાં સ્ટોક માર્કેટમાં ફૂલ ટાઈમ આવી જાઓ.
એબ્સોલ્યુટલી. તો વિશ્વજીતસિંહ, તમે ઘણા યંગ છો અને તમારી પાસે એટલો બધો ટાઈમ ફ્રેમ છે, એટલે એનો એક બેનિફિટ તો છે જ તમને. તો તમારે ઇન્વેસ્ટમેન્ટનું વિચારવાનું છે, લોંગ રન તમારે ઇન્વેસ્ટેડ રહેવાનું છે. અને જે ટ્રેડિંગ છે, તમારા 100% જો પોર્ટફોલિયો હોય તો એનાથી 5% તમે એક ટ્રેડિંગ કરી શકો છો અને એનો પણ આનંદ મેળવી શકો છો. બીકોઝ જેમ કાર્તિકભાઈએ કીધી કે એની મજા અલગ હોય છે, પણ વધારે જો તમે એમાં ઇન્વોલ્વ થઈ જશો તો તમે પૈસા પણ ગુમાવી શકો છો. એટલે જ અમે 5%નું તમને ટ્રેડિંગ અમાઉન્ટ જુદું રાખવાનું કહેતા હોય છે, અને એમાંથી યુ કેન પ્લે અરાઉન્ડ. અને ઓફકોર્સ તમે આમાંથી ફ્યુચર બનાવી શકો છો, તમારો એક કેપિટલનો ગ્રોથ તમે જોઈ શકો છો. સારા સિલેક્ટેડ સ્ટોક્સ, ફંડામેન્ટલી સારા સ્ટોક્સમાં લોંગ ટર્મ ઇન્વેસ્ટેડ રહેવાની એક પોલિસીથી, એક માઇન્ડ ફ્રેમથી તમારે એન્ટર થવું પડશે. ભાઈ, સાથે જ કાર્તિકભાઈ, અમારી સાથે જોડાવા બદલ ઘણો આભાર, અને એક સેકન્ડ મેજિક બતાવવા માટે પણ ઘણો આભાર. અને વી લુક ફોરવર્ડ ટુ મોર મેજિક્સ ઓલ્સો, પણ અત્યારના માટે ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. સાથે જ પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ અમને મોકલો, તમારું નામ, શહેર, ઉંમર સાથે, અને ઈમેલ કરો અમને money@nw18.com પર, ફેસબુક પર લખો અમને facebook.com/CNBCBazaar પર, અને ટ્વીટ પર કરી શકો છો twitter.com/CNBCBazaar. અને આ સાથે જ મની મેનેજરના એપિસોડમાં બસ અત્યારે આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.